आपका नाम ब्रदर? मारू नाम सुनील क्रिश्चियन है। मारू नाम सुनील क्रिश्चियन है। और आप कहाँ से हो? ये अहमदाबाद थी छू रानीपुर गाँव में थी। ओके, आपका नाम सुनील भाई है और आप यहीं पर अहमदाबाद से हो। सुनील भाई, परमेश्वर ने आपके जीवन में बहुत ही अद्भुत गवाही खड़ी करी है और हम आज आपकी गवाही को सुनना चाहते हैं। वो कौन सी घटना थी, वो कौन सी तकलीफ थी जिसमें परमेश्वर ने अपना अनुग्रह जाहिर किया? प्रभु नो आभार मानु छु के मारी वाइफ ना प्रेगनेंसी नो समय छे। एक्चुअली ये हेन्डीकेप छे, अमे बन्ने हजबन्ड वाइफ हेन्डीकेप छे। ज्यारे एने प्रेगनेंसी रही, छठा महीने एने ब्लडिंगनी तकलीफ उभी थई। आपने बताया सुनील भाई कि आप और आपके वाइफ दोनों हेन्डीकेप हो, और जब आपकी वाइफ प्रेगनेंट थी छठवें महीने में उनको तकलीफ होना शुरू हुई और ब्लीडिंग होना शुरू हो गया था जब इनके वाइफ प्रेग्नेंट थे और उनका छठवां महीना चल रहा था तब। आगे बताएं सुनील भाई। छठो महीनों पत्यो ने सातवां महीना पछी जो आठवां महीना की शुरुआत थी ब्लीडिंग एटलू बधु थयु के अमारे एने हॉस्पिटल में सुनील भाई बता रहे जब उनकी वाइफ का छठवां महीना था तब से ब्लीडिंग शुरू हो गया था और आठवां महीना आते आते उनकी हालत बहुत ही खराब हो गई, इतनी खराब कि उनके वाइफ को तत्काल हॉस्पिटल ले जाना पड़ा। हाँ जी बताए। जो हॉस्पिटल में मैं ले गया कि त्यां गाड़ी वेंटिलेटर की कोई व्यवस्था ना थी और डॉक्टर कीधु कि इमीजिएटली हमने ऑपरेशन करीने सीजर करव पड़ से कारण के कंडीशन एटली खराब है कि बाळक अने मां बंने ने तकलीफ थी सके। ओके, जब सुनील भाई अपनी वाइफ को लेकर ब्लीडिंग हो रहा था और हॉस्पिटल गए तब डॉक्टर ने बोला अगर ये बेबी जन्म लेती है तो आपको उससे वेंटिलेटर पर रखना पड़ेगा और आपकी बेटी, आपका जो बच्चा आने वाला है बेबी, उसकी और आपकी वाइफ दोनों की लाइफ जोखिम में है। ऐसा जब ये हॉस्पिटल गए तब डॉक्टर ने उनको बता दिया। हाँ जी बताए सुनील भाई। હવે કન્ડિશન એવી થઈ હતી કે હું ફાઇનાન્શિયલ રીતે થોડો કમજોર હતો એ સમયે અને પ્રાઇવેટ હોસ્પિટલમાં મારાથી એટલો 3-4 લાખ ખર્ચ કરી શકાય એવી કન્ડિશન નહોતી એટલે અમે ડૉક્ટરને પૂછ્યું કે અમે શું કરીએ તો એમણે કીધું કે કાં તો તમે સાદાબેન હોસ્પિટલમાં લઈ જાઓ ક્યાં તો કોઈ ગવર્મેન્ટ હોસ્પિટલમાં લઈ જાઓ તો અમે એમને સાદાબેન હોસ્પિટલમાં એ સમયે લઈ ગયા કે ત્યાં વેન્ટિલેટર ઉપલબ્ધ બને એમ। ઓકે, સુનિલભાઈ કા કહેના હે ઉનકી ફાઇનાન્શિયલ કન્ડિશન ઇતની અચ્છી નહીં થી कि वो प्राइवेट हॉस्पिटल में अपने वाइफ की ट्रीटमेंट करवा पाए, डिलीवरी करवा पाए, और इसलिए डॉक्टर से जब पूछा गया उन्होंने बोला कि अहमदाबाद की जो गवर्नमेंट हॉस्पिटल है शारदाबेन हॉस्पिटल करके वहाँ पर आप अपनी वाइफ को लेकर जाइए। हाँ जी बताइए आगे। त्या पन पूरी रात राख्या पछी सवारे डॉक्टरों एम कीधु कि अहीं पन कोई वेंटिलेटर खाली नथी તો એમને કીધું કે કાં તો સિવિલમાં લઈ જાઓ ક્યાં તો વાડીલાલ હોસ્પિટલમાં અને પછી અમે વિચાર્યું કે વાડીલાલ હોસ્પિટલમાં એમને લઈ જઈએ અને એ સમય। ઓકે, જબ ઇનકે વાઇફ કો લેકર વે જો હોસ્પિટલ સજેસ્ટ કરી ગઈ થી વહાં પર ગયે વહાં સે ભી ઉનકો મના કર દિયા કે યહાં પર ભી કોઈ ભી વેન્ટિલેટર ખાલી નહીં હૈ અગર આપકા બેબી બોર્ન હુઆ ઓર વેન્ટિલેટર નહીં હોગા આપ અપના બેબી ગવા સકતે હો તો વહાં સે ઓર દૂસરી એક હોસ્પિટલ ઉનકો સજેસ્ટ કરી ગઈ ગવર્નમેન્ટ હોસ્પિટલ વો એસી કન્ડિશન મે જબ ઉનકી વાઇફ કા બ્લીડિંગ હો રહા હૈ એક હોસ્પિટલ સે દૂસરી હોસ્પિટલ અપની વાઇફ કો લેકર દોડ રહે હૈ। હા જી બતાએ બાદ મે ક્યા હુઆ સુનિલ ભાઈ। જેવા અમે એમને વાડીલાર હોસ્પિટલમાં લઈ ગયા ત્યાં ડૉક્ટરે એમની કન્ડિશન જોઈ અને ખૂબ ખરાબ કન્ડિશન હતી મારી વાઇફની। જેવા લઈ ગયા ત્યારે એમની સિચ્યુએશનમાં એવી રીતે મૂક્યા કે એમનું માથું નીચું રહે અને પગનો ભાગ ઉપર રહે કે જેથી કરીને બ્રીડિંગ કંટ્રોલમાં આવે અને બની શકે એટલો સમય ખેંચી શકે કે જેથી કરીને બેબી પ્રી મેચ્યોર ના આવે એટલા માટે એ લોકો ટાઈમ ખેંચવા માટે। ઓકે, જબ જો હોસ્પિટલ દૂસરી થી વહાં લેકર ઉનકી વાઇફ કો લે જાયા ગયા તબ વહાં ઉનકી વાઇફ કી હાલત બહોત હી ખરાબ થી, ઇતની ખરાબ થી કે ઉનકો પેર ઉપર કરકે લેટાયા ગયા કે જૈસે તૈસે કરકે કુછ સમય નિકાલા જાય
ताकि बच्चा बेबी प्रीमैच्योर जन्म ना ले और डॉक्टर अपनी ओर से प्रयत्न करने लगे उनके पैर ऊपर और उनको ऐसे लेटा दिया गया। हाँ जी बताए आगे क्या हुआ। ये कंडीशन में अपन खाली एक दिवस पीछे बीजा दिवस हमने यानी सांजे एटलू बधु ब्लडिंग थयु के डॉक्टरे नक्की कर्यु के काल सवारे गम्मे तेम थाय एमनुं इमरजेंसी ऑपरेशन करवुं पड़शे नहीं तो कोई शक्यता नहीं आ बेन पण बची शकशे एम एवी रीते वात करी। बीजे दिवसे ज्यारे मने हॉस्पिटल में बोलावामां आव्यो ऑपरेशन थिएटरनी बहार मने पेपर ऊपर साइन करवामां आव्यु। डॉक्टर मैंने कीधु कि अमे अमारे बेस्ट ट्राई करीए छे कि अमे तमारू बेबी पण बचे तमारू बेबी पण बचे अने तमारी वाइफ पण बचे पण अमे ट्राई करीशुं एम। पछी त्यारे जब उनकी वाइफ को डॉक्टर ने देखा इतनी खराब हालत थी कि दूसरे ही दिन उनको मजबूरन ऑपरेशन थिएटर में ले जाना पड़ा और उनका ऑपरेशन करने के लिए वो आगे बढ़ रहे थे और सुनील भाई से उन्होंने साइन करवाई कि हमारी जिम्मेदारी नहीं है, आपकी वाइफ और आपकी बेबी आपका बेबी जो बॉर्न होने वाला है दोनों पर खतरा है, आप दोनों को गवा सकते हो। और सुनील भाई आप बता रहे थे कि आपकी वाइफ को आधी बाल्टी भरकर ब्लीडिंग हुआ था, क्या सही बात है? एक्चुअली पानी शरीर नु पानी अने ब्लड एटलू बधु निकली गयु कही ने कि अर्धी डोल भराई जाए एटलू हतु अने एना कारणे शरीर नु बधु पानी सुकाई गयु ने बेबी अने वाइफ बन्ने जोखम मां आवी गया था। उनकी वाइफ के शरीर में जो पानी होता है वो और ब्लड दोनों इतना बह चुका था कि अब दोनों के ऊपर खतरा था, उनकी वाइफ के ऊपर और बॉर्न होने वाले बेबी ऊपर जो अभी प्रीमैच्योर है, पूरे महीने पूरे नहीं हुए है। हाँ जी बताए आगे क्या हुआ। ये समय वो प्रभु ने प्रार्थना करते तो हॉस्पिटल ऑपरेशन थिएटर नी बाहर बैठा बैठा कि प्रभु मारी वाइफ अने मारू बाळक बन्ने ओके रहे एम सारी रीते रहे अने थोड़ी ज वार में प्रभुना प्रभुनी कृपा थी एक सिस्टर बाळक ने लईने आव्या अने मारी पासे मने बतावी के जो आ तमारू बेबी। हालेलुया हालेलुया। ऐसी क्रिटिकल कंडीशन में भी प्रभु ने उनकी बेबी को बचाया और उनके वाइफ को भी बचाया और ये उनके उनकी बेबी है। हालेलुया। वे जब जन्मी सिर्फ 8 महीने की थी, 8 महीने की प्रीमैच्योर बेबी थी। यहाँ एक बड़ा मिरेकल जो हुआ, उनकी वाइफ को भी प्रभु ने बचा लिया, उनकी बेबी को भी प्रभु ने बचा लिया। हालेलुया। यहाँ से और आगे का रास्ता कठिन था। हाजी सुनील भाई बताइए आगे क्या हुआ। बेबी ये तो जन्म ले ली तो पन कंडीशन इतनी खराब थी कि यानी वजन 1.2 केजी तो सिर्फ 1.2 किलोग्राम की ये बेबी थी, बहुत ही क्रिटिकल कंडीशन में थी बेबी। अने बाहर आया पछी एनु वजन आई थिंक 700-600 ग्राम नी आसपास थी गयु तो કે અને એને વેન્ટિલેટર ઉપર તરત જ લઈ લેવી પડી હતી કે જેથી કરીને એ બાળક બચી જાય। સિર્ફ 2 દિન મેં ઉન્હોને જબ બતાયા ઉન્હોને બોલા થા બહાર લાયે તબ 1.2 કેજી કી થી ઓર સિર્ફ 2 દિન મેં ઉસકા વેટ લોસ હુઆ ઓર સિર્ફ 700 ગ્રામ્સ કા યે બેબી હો ગયા થા, યે બેબી હો ગઈ થી। સિર્ફ 700 ગ્રામ કી થી યે બેબી। આપ જો મેડિકલ ફિલ્ડ મેં આપ જાન પાઓગે કે કિતની ક્રિટિકલ સિચ્યુએશન હોગી। હા જી બતાએ। અને એવા સમયે ડોક્ટરે અમને કીધું કે અમને નથી લાગતું કે પ્રભુ ને આપકે લિયે બહોત બડા કામ કિયા હે ના સુનીભાઈ, યે તો આનંદ કા સમય હે હે ના કે તમારું બેબી બચશે। અપન એક વિશ્વાસ હતો કે જેને મારા વાઇફને અને મારી બેબીને બચાવી છે એ બચાવશે। હાલેલુયા। વિશ્વાસ આપકે ચમત્કાર કી ચાબી હે, વિશ્વાસ આપકે ચમત્કાર કી ચાબી હે। મેં કહા ટફ ટાઈમ મેં વિશ્વાસ કરે, જબ સબ કુછ પ્રતિકૂળ હો તબ વોહી આપકે મિરેકલ કી ચાબી હે। આમેન। ઉનકે બેબી કો વેન્ટિલેટર પર રખા ગયા થા, बहुत ही क्रिटिकल सिचुएशन, सिर्फ 700 ग्राम्स की बेबी और 15 दिन सुनील भाई वेंटिलेटर पर आपकी बेबी को रखा गया। 15 दिवस इन्हें वेंटिलेटर पर नाखवामां आवी अने तीजा के चौथा दिवस एवी कंडीशन इनी खराब थई गई थी के
બસ એમ કે પતી જશે એમ. અને ડૉક્ટરે કીધું હતું કે નહીં બચે તમારી બેબી, કારણ કે અમે બહુ ટ્રાય કરી રહ્યા છીએ પણ કશું એના શરીરમાં છે નહીં, ના બ્લડ એ નહીં, દૂધ પીતી કે કશું જ નથી કરતી, બરાબર, એ નહીં બચે. ડોક્ટર્સને બોલ દિયા યે બેબી નહીં બચ પાયેગી, ઇસકે શરીર મેં કુછ નહીં હૈ, ના હી બ્લડ હૈ, ના હી યે દૂધ પી રહી હૈ, યે બેબી નહીં બચ પાયેગી, યે ડોક્ટર કા સ્ટેટમેન્ટ થા. અને એવા સમયે મેં પ્રભુના દાસને જકવિંદ સાહેબને મેં ફોન કર્યો, પણ એ એકચ્યુઅલી બિઝી હતા તો એમને મારો ફોન રિસીવ ના કર્યો. બીજા એક સર હતા ક્રિસ્ટોફર સર, એમને મેં ફોન કર્યો તો એ પણ એકચ્યુઅલી પ્રાર્થનામાં કે કસામાં બેઠા હશે કે શું હશે મને ખ્યાલ નહીં, પણ એમને પણ રિસીવ ના કર્યો. થોડી વાર પછી એવું થયું કે હું મને હોસ્પિટલથી જેવો કોલ આવ્યો એટલે હું મારી એક્ટિવા લઈને હું હોસ્પિટલ તરફ જઈ રહ્યો હતો, અને પ્રભુના દાસનો મારી પર કોલ આવ્યો કે બોલો સુનિલ ભાઈ શું પ્રોબ્લેમ થઈ છે એમ. પછી મેં એમને કીધું કે મારે આ રીતની સિચ્યુએશન છે, મારી બેબી પ્રીમેચ્યોર છે અને ડૉક્ટરે કહી દીધું કે નહીં બચે. ત્યારે પ્રભુના દાસે કીધું કે એક કામ કરો, આપણે એમની માટે પ્રેયર કરીએ. અને મેં મારી ગાડી થોંભી અને એમને ચાલુ રસ્તામાં એમને મને પ્રેયર કરાવડાવી હતી. અને એ સમયે પ્રભુના દાસે મને કીધું કે બિંદાસ તમે જાઓ, વિશ્વાસ સાથે જાઓ, તમારી બેબીને કશું જ નહીં થાય. હાલેલુયા. અને એ પ્રભુના દાસના એ શબ્દો મારા વિશ્વાસને હજુ મજબૂત કરી કર્યો કે નહીં, હવે પ્રભુના દાસ બોલી કરે ને એટલે હવે કશું જ નહીં થાય કોઈ પણ હિસાબે. સુનિલભાઈ આપકા કહેના હૈ, જબ ડોક્ટર ને મના કર દિયા, સિર્ફ 700 ગ્રામ કી બેબી, દૂધ નહીં પી રહી હૈ, શરીર મેં કુછ ભી નહીં હૈ, ઓર તબ આપ બહાર નિકલે થે ઓર આપને દુઆ કે લિયે ફોન કિયા, ઓર સામને સે પ્રભુ કે દાસ કા આપકો કોલ આયા, વો પિકઅપ નહીં કર પા રહે થે, બાદ મેં આપકો કોલ કિયા ઉન્હોને, ઓર જબ ઉન્હોને બતાયા કે યે બેબી પરમેશ્વર બચા લેંગે, ઇસકો કુછ નહીં હોગા, આપને ઉનકે વર્ડ પર ફેથ રખા, પરમેશ્વર કે ઉપર વિશ્વાસ રખા, ઓર પ્લીઝ આગે બતાય આગે ક્યા હુઆ. અને 15 દિવસ પછી એ પછી એને બ્લડ ચડાવવામાં આવ્યું, કારણ કે કાઉન્ટિંગ બહુ ઓછા થઈ ગયા હતા. ડોક્ટરોએ પણ આશા છે, પણ 15 દિવસ પછી વેન્ટિલેટરમાંથી એને બહાર લાવવામાં આવી તો પણ કમજોર. અને એક મહિનો અમે હોસ્પિટલમાં આમ તેમ બહુ તકલીફો સાથે અમે રહ્યા. બીજી વસ્તુ કે જ્યારે એને અમે ઘરે રજા આપી અને લઈ ગયા તો પણ બહુ કમજોર, વધુ ને વધુ એનું વેટ ઓછું થતું જાય, વધે નહીં પણ ઓછું થતું જાય, કારણ કે દૂધ જ ના લે કશું જ ના લે તો. અને એવા સમયે અમે એક પ્રાઇવેટ હોસ્પિટલમાં એક ડૉક્ટરને બતાવવા ગયા, પ્રભુની કૃપાથી જે અમને સજેસ્ટ મળ્યું હશે કે અમે એ ત્યાં બતાવવા ગયા. ડૉક્ટરે કીધું કે તમે આ બેબીને હું જે પાવડર લખી આપો એ ચાલુ કરી કરો, નહીં તો આ બેબી કોઈ હિસાબે નહીં બચે. ઓકે સુનિલભાઈ, આપકી બેબી કો પ્રભુને એટલીસ્ટ ડિસ્ચાર્જ તો મિલ ગયા, જીવન દિયા. ડોક્ટર બોલ રહે થે નહીં બચેગી, લેકિન અબ બેબી ઘર પર આ ચુકી હૈ, ઉસે ડિસ્ચાર્જ મિલ ગયા હૈ. દુઆ કે બાદ ઉન્હોને પરમેશ્વર કે દાસોને જો કહે થે શબ્દ ઉસકે ઉપર વિશ્વાસ રખા, પ્રભુ કે ઉપર વિશ્વાસ રખા, પ્રભુને ઉસ બેબી કો બચા લિયા ઓર ઉસે ઘર લા ગયા. અભી ભી વેટ કમ હૈ, પ્રભુ રાસ્તે કર રહે થે. એક ડોક્ટર ને ઉનકો સજેસ્ટ કિયા કે યે પાવડર પી લાઓ, ઉસકે બાદ મેં થોડા શોર્ટ કર રહા હું સમય બચાને કે લિયે. ઉસકો કાંગારુ ટ્રીટમેન્ટ દી ગઈ, મતલબ કિતને ઘંટે સુનિલ ભાઈ આપને બતાયા થા, 18 ઘંટે, 20 થી 18 કલાક એને છાતી એ આમ રગાય, 18 ઘંટે તક વો બેબી કો છાતી સે ચિપકા કર રખના પડ રહા થા, ઓર બહોત હી સ્ટ્રગલ કા ટાઈમ થા. વે ઇતની ઇનકી કન્ડિશન નહીં થી કે બેબી કો વો જો પાવડર દેના થા વો ખરીદ પાએ, લેકિન પ્રભુ વ્યવસ્થા કરતે ગયે. યે સ્ટ્રગલ મેં પ્રભુ વિશ્વાસ યોગ્ય બને રહે ઓર પ્રભુ ને બેબી કો નોર્મલ કિયા, ઓર આજ યહાં પર હૈ. વો બેબી કા નામ ક્યા હૈ? એન્જલ. આપ આગે આયે ઓર એન્જલ કે લિયે પ્રભુ કો મહિમા દીજે. હાલેલુયા. યહાં પર બેટા સબ આપકો દેખ રહા હૈ. હાલેલુયા હાલેલુયા. આપકી તારીફ બહોત કમ હૈ, ખડે હો જાયે, પ્રભુ કો મહિમા દે પ્યારો. વો જીવન દેને વાલા ખુદા હૈ, વો બચાને વાલા ખુદા હૈ. હાલેલુયા. મુજે ઓર આપકો વિશ્વાસ કરના હૈ. જબ ઉન્હોને બતાયા આપને યે દુઆ કરી થી, હમે ભી યાદ નહીં થા કે યે દુઆ હુઈ થી ઓર ઇતના બડા ચમત્કાર હુઆ હૈ, ઓર ઇસકે લિયે અભી તક પ્રભુ કો મહિમા નહીં મિલા હૈ. પ્રભુ કો ધન્યવાદ સુનિલ ભાઈ, આપ યહાં પર આયે, પ્રભુ કો આપને મહિમા દિયા હૈ, ઓર હમ વિશ્વાસ કરતે હૈ યે બેબી કે દ્વારા પરમેશ્વર
परमेश्वर की महिमा होगी। जब आपने प्रभु के नाम को ऊंचा उठाए, ये बेबी के द्वारा प्रभु अपनी महिमा करेगा। हालेलुया। उनके विषय में एक छोटी और गवाही बताना चाहता हूँ। काफी सालों से हाउस ऑफ प्रेयर में आ रहे हैं, वे मुझे बता रहे थे जब शुरुआत के समय थे तब मैं चौकड़ी में दुआ करता था क्योंकि उनका घर बहुत ही छोटा था, घर में दुआ करने की जगह नहीं थी। प्रभु ने उनको फाइनेंशियली उठाया, फाइनेंशियली ब्लेस किया। आज उनके पास उनके खुद के दो दो बिजनेस है। सही बात है। हालेलुया, हालेलुया। आए प्रभु को महिमा दे। थैंक यू सुनील भाई। आज आप क्या कहना चाहते हो? प्रभु नो खास आभार मानु छू के आ दिवसों अंदर जे संडे में जे प्रेयरो चाले छे अपने ऊपर हाथ मूकी ने प्रभु ना दासो जे प्रार्थना करा छे। अमुक मारा जीवन में बंधन होता के टीवी नु बंधन छे, जेम के एक काद बे कलाक पण जोवानु, पछी मोबाइल्स नु थोड़ू बंधन, वॉगिंग जोवानु ने बधु हतु। पण प्रभु नो आभार मानु छू के ए बधा बंधनो माथी ईश्वर मने छोड़ाव्यो। एक समय एवो हतो के हुं नतो छूटी शकतो, पण प्रभु नो आभार मानु छू के आजे हुं टीवी जोतो पण नथी, इवन वॉगिंग बोगिंग बधुं बंध, हुं मारा काम थी काम एवुं छे। प्रभु ने एने माटे हुं पूछुं। हालेलुया। आए प्रभु को महिमा दे अद्भुत गवाहियों के लिए। थैंक यू सुनील भाई, आप बैठ सकते हो। थैंक यू सो मच आप यहाँ पर आए, प्रभु को महिमा दिया। आए प्रभु को धन्यवाद दे। गाए छुटकारा, यीशु नासरी ने दिया छुटकारा। ये परमेश्वर है जो लाजरस को आज भी जिलाता है। एंजल जीवित है क्योंकि यीशु जिंदा है। यीशु ने एंजल को जिंदा किया है। हालेलुया। छुटकारा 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 यीशु नासरी ने दिया छुटकारा। यीशु नासरी ने दिया छुटकारा। छुटकारा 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 छुटकारा। बहुत बीमारी पाप का जादू टूटा है। बहुत बीमारी पाप का जादू टूटा है। यीशु जी ने इन सभी को लूटा है। यीशु जी ने इन सभी को लूटा है। कुदरत से शैतान लतारा लतारा, कुदरत से शैतान लतारा। छुटकारा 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 Yeah.